સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પિઝા બર્ગર ભૂલાવી દે એવો બ્રેડનો નવો નાસ્તો, એકદમ ટેસ્ટી એવો, હેલ્ધી એવો, બાળકોને તો ખૂબ જ ભાવશે અને એકદમ ઝટપટ બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે સ્ટફિંગ બનાવવાનું છે. એના માટે એક બાઉલમાં 2 ટેબલસ્પૂન દહીં લેશું. દહીં થોડું મેં ખાટું હોય એવું લીધું છે એટલે હું લીંબુ આમાં નથી વાપરવાની. એક મોટી ચપટી જેટલો અજમો, અજમાનો ટેસ્ટ ન ભાવે તો સ્કીપ કરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું. તો અહીંયા તમારે થોડો ગરમ મસાલો ઉમેરવો હોય તો ઉમેરી શકો છો, હું સ્કીપ કરી રહી છું. અને કાશ્મીરી લાલ મરચાંની જગ્યાએ થોડું તીખું મરચું પણ સાથે ઉમેરી શકો છો જો તમારે તીખું બનાવવું હોય તો. 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને 1/2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એટલે મીઠું તમારે ધ્યાન રાખીને ઉમેરવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો સિમ્પલ એવું મેરિનેશન, બહુ બધી સામગ્રીઓ આપણે નહીં ઉમેરીએ, સાદું એવું પણ એકદમ ટેસ્ટી એવું લાગશે. તો આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે. તમે કસૂરી મેથી પણ થોડી, જે સૂકી મેથી લીલી આવે એ પણ ઉમેરી શકો છો. 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે વેજીટેબલમાં તો અહીંયા 1/2 કપ ઝીણા કટ કરેલા કેપ્સિકમના ટુકડા, 1/4 કપ જેટલી ડુંગળી ન ખાતા હોય તો કોબી ઉમેરી દેવાની, 1/4 કપ બાફેલી મકાઈના દાણા, 1/4 કપ ઝીણા કટ કરેલા ટમેટાના ટુકડા ઉમેરી દઈશું અને 1/2 કપ જેટલા ઝીણા ટુકડા કરેલા પનીર, તો લગભગ 50 ગ્રામ જેટલા પનીરના ટુકડા મેં ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે આ મિશ્રણને માત્ર 5 મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું એટલે સારું એવું મેરિનેશન થઈ જશે. તો એ 5 મિનિટમાં આપણે બ્રેડ લેશું. તો અહીંયા તમે વ્હાઈટ બ્રેડ, હોલ વ્હીટ બ્રેડ કે મલ્ટીગ્રેઇન બ્રેડ ગમે તે લઈ શકો છો. બાળકો માટે જો તમે બનાવવાના હોય તો મલ્ટીગ્રેઇન બ્રેડ કે તમે વ્હીટ બ્રેડ કે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો. આ રીતે 8 બ્રેડ સ્લાઇસ લેવાના છે અને બધા બ્રેડ સ્લાઇસને વેલણના મદદથી આપણે આ રીતે વણી અને ફ્લેટ કરી દઈશું. તો ફોલ્ડ થઈ જાય ઇઝીલી એટલા માટે તમારે ફ્લેટ કરી લેવાના. તો બ્રેડ મેં તૈયાર કરી લીધા છે. હવે મેરિનેશન જે આપણે લીધું છે એને વઘાર કરવાનો છે. તો એક પેન લેશું, એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી 1/2 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી અને 1 મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે હલકો એનો કલર બદલાઈ જાય તો તમારે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ સાતળવાનું અને એમાં આપણે જે વેજીટેબલ મેરિનેટ કરીને મૂક્યા હતા એ ઉમેરી દઈશું અને 2 મિનિટ માટે જ માત્ર આપણે એને સાતળીશું. 2 જ મિનિટમાં તેલ જે આપણે ઉમેર્યું છે એ આ રીતે તેલ એમાંથી સેપરેટ થઈ જશે અને વેજીટેબલ એકદમ સારી રીતે સતળાઈ જશે. તમને જો થોડો ખાટો મીઠો ટેસ્ટ જોવે તો ટમાટો કેચઅપ પણ 1 ટેબલસ્પૂન જેટલો તમે ઉમેરી શકો છો. તો આ રીતે ઓઇલ સેપરેટ થઈ ગયું. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને જ્યારે આ બધી સામગ્રીઓ ગરમ હોય ત્યારે જ એમાં આપણે 1/2 કપ ચીઝ, તો મોઝરેલા કે પિઝાનું જે ચીઝ હોય એ મેં ઉમેર્યું છે, પણ તમે પ્રોસેસ ચીઝ પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એટલે ચીઝ મેલ્ટ થઈ જશે અને એકદમ ઇઝીલી બાઇન્ડિંગ આ મિક્સરમાં આવી જશે. તો તૈયાર છે, એને હું સાઈડમાં મૂકી દઈશ. હવે જે બ્રેડ આપણે રેડી કર્યા હતા એના પર આપણે પહેલાં બટર લગાવી દઈશું અને તમારે હવે અહીંયા ટમાટો કેચઅપ, સેન્ડવિચની ચટણી કે પિઝા સોસ ગમે તે લગાવવું હોય એ લગાવી શકો છો. તો મેં અહીંયા પહેલાંમાં સેન્ડવિચની ચટણી લગાવી છે અને વચ્ચે આ રીતે આપણે સ્ટફિંગ મૂકીશું. તો આ રીતે કિનારી વચ્ચે જ તમારે મૂકવાનું અને 2 સાઈડથી આપણે હવે એને ફોલ્ડ કરીશું. તો આ રીતે અને હોલ્ડ રહે એટલા માટે તમારે આ રીતે ટૂથપીક હોય તો આ રીતે તમારે ઇન્સર્ટ કરીશું એટલે આ રીતે એનો શેપ આવી જશે. તો આ રીતે અને બહારની સાઈડ આપણે થોડું થોડું બટર લગાવી દઈશું. તો આ રીતે એકદમ પરફેક્ટ એવા તમે જોઈ શકો છો બ્રેડ પાર્સલ કહેશું આપણે એને. તો બ્રેડ પાર્સલ આપણું એક તૈયાર છે. થોડું ઉપરથી આપણે ચીઝ આ રીતે ઉમેરી દઈશું એટલે બહુ સારો એવો એનું દેખાવ પણ આવશે અને ટેસ્ટ પણ આવશે. ઓપ્શનલ છે આ લાસ્ટ સ્ટેપ. અને થોડું 2 સાઈડ આ રીતે ઓરેગાનો છાંટી દઈશું. તો એક તૈયાર છે. એ જ રીતે આપણે બીજા બ્રેડ પાર્સલ પણ તૈયાર કરી લઈશું. તો આ રીતે બટર લગાવી મેં અત્યારે હવે પિઝા સોસ વાપર્યો છે. ટમેટો કેચઅપ પણ તમે લગાવી શકો અને આ રીતે પૂરી બ્રેડ પર પિઝા સોસ ફેલાવી દઈશું. વચ્ચે આ રીતે આપણે સ્ટફિંગ મૂકી દઈશું અને
તમારે આ રીતે વચ્ચે જ ચીઝ ઉમેરવું હોય તો વચ્ચે પણ ઉમેરી શકો છો અને આ રીતે બીજું પણ તમે જોઈ શકો છો બ્રેડ પાર્સલ મેં તૈયાર કરી લીધું છે. તો આ રીતે હું 8 જેટલા બ્રેડ પાર્સલ તૈયાર કરી લઈશ. તો બધા મેં તૈયાર કરી લીધા છે. હવે તમે આ બ્રેડ પાર્સલને બેક કરવા માટે અવન પણ યુઝ કરી શકો છો. તો પ્રીહીટેડ અવનમાં તમારે 5 મિનિટ માટે એને બેક કરવાનું છે. તો બહુ ટેસ્ટી એવા રેડી થઈ જશે. પણ જો અવન ન હોય તો આ રીતે આપણે કઢાઈ લેશું, હલકી ગરમ કરીશું, થોડું બટર આ રીતે ફેલાવી અને જેટલા આ રીતે બ્રેડ પાર્સલ એકવારમાં આવે એટલા મૂકી અને ઢાંકી સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે આપણે થવા દઈશું. તો 3થી 4 મિનિટ પછી એકદમ પરફેક્ટ એવું ચીઝ મેલ્ટ થઈ જશે અને નીચેથી એકદમ ક્રિસ્પી એવું થઈ જશે. તો તમે જોઈ શકો છો હું એને બહાર કાઢીશ સર્વિંગ પ્લેટમાં અને ગરમ ગરમ તમે આ બ્રેડ પાર્સલને સર્વ કરો. તો હું ટમાટો કેચઅપ સાથે એને સર્વ કરી રહી છું. તો તમે બાળકોના લંચ બોક્સ માટે કે બાળકોને નાની નાની ભૂખ લાગે ત્યારે તમારા પાસે જો હેલ્ધી એવા બ્રેડ કોઈ પણ પડ્યા હોય તો એના ઝટપટ આ તમે જોઈ શકો છો ક્રિસ્પી એવા બ્રેડ પાર્સલની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.